नमस्ते, गैलेक्सी ग्रुप ऑफ साइंस, सब्जेक्ट बायोलॉजी, धोरण 11, चैप्टर नंबर 19, उत्सर्ग पैदाशो अने तेनो निकाल। आजे आपणे सरस मजाना टॉपिक विषे बात करवानी छे, जे बायोलॉजीनु जीके तरीके ओळखातो होय। तो बे टॉपिक विषे अभ्यास करशुं, थोड़ी घणी माहिती मेळवशुं। एक टॉपिकनु नाम से मूत्र निकाल ने सैकेंड टॉपिकनु नाम से उत्सर्जन तंत्र में अन्य अंगों फाड़ो। के मूत्रपिंडनी अंदर ब्लड दाखल थाय, त्यांथी अंदर शू शू प्रोसेस थाय, कई रीते गाळण थाय, एटो जेड विषे तमे माहिती मेळवी। हवे वात आवे छे के संग्रह नलिका होय, मूत्रपिंड निवापमां खुले, त्यांथी जे मूत्र होय तो मूत्रवाहिनी में आए, मूत्रवाहिनी में आए मूत्राशय अंदर मूत्र। तो शू प्रोसेस थाय हवे तेना विशे आपणे थोड़ी बात करिए। तो सरखी रीते समझो कि आ एक मूत्राशय छे, આવી રીતે, અને આ એનું મૂત્રાશય માર્ગ છે। મૂત્રાશય માર્ગ, આ થયું મૂત્રાશય। ઉપરથી મૂત્રવાહિની દ્વારા મૂત્ર આવે છે। આ બંને મૂત્રવાહિની, આખું અંગ મૂત્રાશય, અને આને કહેવાય મૂત્રમાર્ગ, એટલે કે મૂત્ર દ્વાર। આની દિવાલ વિશે વાત કરી, આ એની દિવાલથી આખી જાડી છે। ના દિવાલની અંદર સરળ સ્નાયુઓ આવેલા હોય, મૂત્રાશયની દિવાલની અંદર સરળ સ્નાયુઓ આવેલા હોય, પ્લસ આ જે દ્વાર હોય ત્યાં પણ સ્નાયુ આવેલા હોય, હવે જ્યારે કોથળી ભરાઈ જાય, મૂત્રાશયની અંદર મૂત્ર આવતું જ હોય, ચાલુ જ હોય, પણ ધીમે ધીમે જ્યારે કોથળી ભરાવા લાગે અને એક સમય એવો આવે કે જ્યારે તેની અંદર હવે મૂત્રના સંગ્રહ કરવા માટે સ્પેસ નથી, કોથળી આખી ભરાઈ ગઈ, આ દરમિયાન શું થાય? તો કે દિવાલની અંદર મૂત્રાશય હોય તેની દિવાલની અંદર ચેતાઓ આવેલી હોય સ્નાયુની સાથે, એ ચેતાઓનું કનેક્શન સીધું સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ સાથે હોય, CNS। હું અહીંયા દોરું છું CNS। CNS એટલે શું? તો કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, અને એક પેરિફેરલ નર્વસ સિસ્ટમ, એટલે કે આપણું જે ચેતાતંત્ર હોય એ બે પાર્ટમાં ડિવાઈડ હોય, CNS, PNS, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ અને પેરિફેરલ નર્વસ સિસ્ટમ। તો મગજ અને પાછળની તરફ આવેલો કરોડસ્તંભ અને તેની અંદર આવેલું કરોડરજ્જુ, તો મગજ અને કરોડરજ્જુ આ બંનેનો સમાવેશ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં થાય, CNS। જ્યારે PNS પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં કોનો સમાવેશ થાય? તો કે મગજમાંથી નીકળતી મસ્તિષ્ક ચેતાઓ પ્લસ શરીરના વિવિધ પાર્ટમાં જતી ચેતાઓ, આ જે ચેતાઓ હોય તેમનો સમાવેશ પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં થાય। એટલે એક ઉદાહરણ સમજીએ, ગાંધીનગરની અંદર ગુજરાતનું આખું હેન્ડલિંગ ગાંધીનગરમાં થાય, તો ગાંધીનગર એટલે મગજ, એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ। ગાંધીનગરમાંથી ગુજરાતને કનેક્ટ થતા ઘણા બધા રોડ આવેલા હોય, જેમ કે ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, દ્વારકા, સુરત, અંકલેશ્વર, ભરૂચ, વાપી, નવસારી, ત્યાં સુધી રોડ લંબાયેલા હોય, તો આ જે રોડ હોય તે ચેતાઓ થઈ, એટલે કે ગાંધીનગર સિવાયના જેટલા રોડ છે એ બધા પેરિફેરલ નર્વસ સિસ્ટમમાં આવતા હોય।
तो कहेवानो मतलब एम कि आ प्रोसेस कई रीते थी। मान लो कि भावनगर अंदर कई घटनाओं बनी तो त्यांथी न्यूज जैसे गांधीनगर अने गांधीनगर में न्यूज मिले एटले त्यांथी एक्शन लेवामां आवशे कि हवे शुं करवुं। एनी जेम मगजनी अंदर संदेशा आवे छे सेंट्रल नर्वस सीस्टमनी अंदर के मूत्राशयनी कोथळी भराई गई छे मूत्रमां मूत्रथी। तो आ दरमियान सेंट्रल नर्वस सीस्टमां संदेशाओ जाय छे चेताओनी मददथी। हुं आवी रीते समजावुं के चेतानी मददथी संदेशा क्यां आवे सेंट्रल नर्वस सीस्टमां। शुं संदेशो आव्यो तो के जे मूत्राशय होय ए आखू संपूर्ण रीते भराई गयो छे। हवे एक संदेशो आवे छे सेंट्रल नर्वस सीस्टम मगजनी अंदर आखू एनुं निर्णय लेवामां आवशे अने एक रिटर्न संदेशो पाछो आवशे। सेंट्रल नर्वस सीस्टममांथी मूत्राशयनी दीवाल होय त्यां एक संदेशो आवे छे। एक चेतातंत्र विषय टूंक में एक माहिती आपूँ कि जे चेताओ द्वारा संदेशानु वहन शरीर अंगों में मगज तरफ जतु हो चेताओ द्वारा मगज में अंगों तरफ वहन ना आवे एनी अलग चेताओ होय एटला माटे मैं बे दोरीश। हवे सांभळजो हवे पॉइंट तमारो स्टार्ट थशे कि सेंट्रल नर्वस सीस्टम में एक चेतानी मदद थी मूत्राशयनी दीवाल अंदर संदेशो आवे छे। तो बे संदेशा आवे छे। एक संदेशो आवे छे मूत्राशयनी दीवाल में अने सेकेंड संदेशो आवे छे आजे मूत्रमार्ग होय छिद्र होय त्यां आवे छे। बन्ने ने अंदर स्नायु छे। हवे सांभळजो पहेलो संदेशो क्यां आव्यो तो कि मूत्राशयनी दीवाल में त्यां संदेशो एवो छे कि त्यां जे स्नायु आवेला छे तेमनुं सिस्टोल करो एटले के संकोचन प्रेरो। आ एक संदेशो। बीजो संदेशो आवे छे आ मार्ग में छिद्र पासे त्यां संदेशो एवो आवे छे कि त्यां जे स्नायु आवेला छे तेमनुं डायस्टोल करो एटले के शिथिलिन प्रेरो એટલે કે દિવાલની અંદર સ્નાયુને એવું કહેવામાં આવે છે કે તમારું સંકોચન કરો, જ્યારે છિદ્રમાં આવેલા સ્નાયુને કહેવામાં આવે છે કે તમારું જે સંકોચન છે તેમનું વિકોચન કરો જેના મદદથી માર્ગ ખુલે, જે છિદ્ર બંધ હતું તેમનું વિકોચન પ્રેરો જેના મદદથી માર્ગ ખુલે શિથિલિન। હવે આખી પ્રોસેસ કઈ રીતે ચેતાઓ દ્વારા નિયંત્રિત હોય આ બધી પ્રોસેસ સ્વયંવર્તી ચેતાતંત્ર દ્વારા થતી હોય, સ્વયંવર્તી એટલે પોતાની આપમેળે થાય છે, એ આપણે કરવી પડતી નથી। કે સંદેશો આવ્યો મૂત્રાશયની દિવાલમાં સ્નાયુને એવું કહેવામાં આવ્યું કે તમારું સંકોચન કરો એટલે સ્નાયુનું સંકોચન થાય એટલે મૂત્રાશયની જે કોથળી હતી એ નાની થવા લાગે, એટલે કે શારીરિક બાજુથી પ્રેશર આવવાથી તેની અંદર જે મૂત્ર હતું તેની ઉપર દબાણ ઉત્પન્ન થાય। આ દરમિયાન એને બહાર નીકળવા માટે એક જ રસ્તો છે આ દ્વાર। તો એ દ્વારમાં જે નડતરૂપ જે સ્નાયુ હતા તેનું વિકોસન થયું એટલે કે દૂર ખસી ગયા જેના મદદથી માર્ગ ખુલ્લો થઈ ગયો અને મૂત્રનો નિકાલ થતો હોય, જે આપણું ટાઇટલ હતું મૂત્ર નિકાલની ક્રિયાવિધિ। તો આ જે પ્રોસેસ હતી તેમને કહેવામાં આવશે મૂત્ર નિકાલની ક્રિયાવિધિ। તો આવી રીતે પ્રોસેસ થતી હોય અને આ જે મૂત્રનો નિકાલ થયો છે એના વિશે થોડીક વાત કરીએ તો એ મૂત્ર કેવું હોય તો કે એના રંગ વિશે વાત કરીએ તો તે આછા પીળા રંગનું હોય, પ્લસ થોડુંક એસિડિક પણ હોય એટલે કે એની પીએસ 6.0 હોય અને થોડુંક વાસ ધરાવતું પ્રવાહી છે, થોડી ઘણી એમાંથી દુર્ગંધ આવતી હોય। કેવું છે મૂત્ર તો કે આછા પીળા રંગનું હોય, થોડુંક એસિડિક હોય એટલે કે એની પીએસ 6.0 હોય અને થોડુંક એ દુર્ગંધ એટલે કે વાસ ધરાવતું હોય। બીજી વાત કરીએ કે જે કોઈ પુખ્ત મનુષ્ય હોય એ 1 to 1.5 એટલે કે એકથી લઈને 1.5 લિટર મૂત્ર નિકાલ પ્રતિ દિવસ દરમિયાન કરે છે, પુખ્ત વ્યક્તિ હોય તે
एक थी 1.5 लीटर प्रति दिवस दरमियान मूत्रनो निकाल करतो होय। आज एक थी 1.5 लीटर मूत्रनो विसर्जन थाय छे, निकाल थाय छे शरीर माथी, तेनी अंदर यूरिया नु प्रमाण जो मापवामां आवे तो ए हतु 25 થી 30 ગ્રામ। એટલે એક દિવસ દરમિયાન પુખ્ત વ્યક્તિ 25 થી 30 ગ્રામ જેટલો યુરિયાનો ત્યાગ કરે છે અને 1 થી 1.5 લીટર મૂત્રનો ત્યાગ કરતા હોય પુખ્ત વ્યક્તિઓ। હવે અમુક આપણા શરીરમાં માની લો કે તમે દવાખાને જાઓ તો ત્યાં ડૉક્ટર એમ કે તમારે લેબોરેટરીમાં જવું પડશે, સેમ્પલ આપવા પડશે, તો ઘણીવાર બ્લડના સેમ્પલ લેવામાં આવતો હોય અને ઘણીવાર મૂત્રના સેમ્પલ પણ આપવામાં આવતા હોય, જેના આધારે અમુક રોગો નક્કી થતા હોય। જેમ કે મારે ગ્લુકોઝની માત્રા વિશે જાણવું હોય તો ગ્લાયકોસુરિયા કસોટી થશે, એટલે કે અમુક રોગોના નિદાન માટે કસોટીઓ કરવામાં આવતી હોય, એ જ રીતે કીટોન કણો માટે કીટોનુરિયા પ્રોસેસ કરવામાં આવતી હોય, જેના આધારે ખબર પડતી હોય કે શરીરમાં કેટલું તેનું પ્રમાણ હોય। હવે આપણે બીજા ટોપિક વિશે વાત કરીએ જેનું નામ છે ઉત્સર્જન તંત્રમાં અન્ય અંગોનો ફાળો। ઉત્સર્જન તંત્રમાં અન્ય અંગોનો ફાળો, ઉત્સર્જન તંત્રમાં આપણે એવું શીખ્યા કે આપણા શરીરમાં જે કાંઈ નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ પદાર્થો હતા તેના નિકાલ માટે આપણામાં એક તંત્ર આવેલું હોય જેમને મૂત્રપિંડ તરીકે ઓળખવામાં આવે છે। એટલે કે મૂત્રપિંડની મદદથી આપણું બ્લડ હોય એનું ગાળણ થતું હોય, એટલે કે તેની અંદર જે કાંઈ નકામા ઘટકો હોય તેને ત્યાંથી નિકાલ કરવામાં આવે અને મૂત્રપિંડની મદદથી એનું શરીરની બહાર નિકાલ કરવામાં આવતો હોય। તો કહેવાનો મતલબ એમ કે સિર્ફ મૂત્રપિંડ દ્વારા જ આપણા શરીરમાંથી ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ નથી થતો, અમુક એવા પ્રકારના પણ અંગો આવેલા છે આપણા શરીરની અંદર જે મૂત્રપિંડ સિવાયના છે, એટલે કે એ પણ ઉત્સર્જનમાં મદદ કરે છે। કે સિર્ફ મૂત્રપિંડ જ ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ નથી કરતો, આપણા શરીરમાં અમુક પ્રકારના અંગો પણ આવેલા છે અથવા અમુક રચનાઓ આવેલી છે, જેમ કે વાત કરું તમને ફેફસા, લંગ્સ, યકૃત, ત્વચા, ચામડી અને લાળ, એ પણ ઉત્સર્જનમાં મદદ કરે છે। પણ હા, એક વાત ક્લિયર એ છે કે સૌથી વધારે માત્રામાં ઉત્સર્ગ પદાર્થોના નિકાલ માટે આપણા શરીરમાં કિડની આવેલી છે, મૂત્રપિંડ જરૂરિયાત છે। આ બધા ઉત્સર્જન તો કરે જ છે પણ એ થોડી થોડી માત્રામાં કરતા હોય, પણ હું એમ કહું છું કિડની નહીં હોય, બે આપણા શરીરમાં કિડની હોય, એક નહીં ચાલે, કામ નહીં કરે તો ચાલશે, એક કિડની ઉપર મનુષ્ય જીવંત રહી શકે, પણ બંને કિડની નથી એબસન્ટ છે તો મનુષ્ય મૃત્યુ પામશે, કારણ કે કિડની નથી બંને અથવા કામ કરતી બંધ થઈ ગઈ તો આ દરમિયાન આપણા બ્લડની અંદર જે યુરિયા આવ્યો છે તેનો નિકાલ નહીં થાય, જેના મદદથી મનુષ્ય મૃત્યુ પામશે। જ્યારે આ અંગો અમુક પ્રકારના છે એ પણ ઉચ્ચ પદાર્થોનો નિકાલ કરે છે, પણ આપણા શરીરમાં બહુ બધી માત્રામાં યુરિયા ઉત્પન્ન થતો હોય જેનો નિકાલ કરવા માટે આ સક્ષમ નથી હોતા, એટલે કે થોડી થોડી માત્રામાં જ નિકાલ કરતા હોય, જેમ કે ફેફસા, યકૃત, ચામડી એટલે કે ત્વચા અને લાળ। હવે એક એક વિશે આપણે અભ્યાસ કરીએ તો સૌથી પહેલાં લંગ્સ વિશે વાત કરીએ, ફેફસા વિશે, તો કે CO2 એક દિવસ દરમિયાન 18 લિટર પ્રતિ દિવસ CO2નો આપણે બહાર ફેંકીએ છીએ। CO2 પણ એક પ્રકારનો ઉત્સર્ગ વાયુ જ છે, એનો ભરાવો પણ આપણા શરીરમાં સારો નથી, એ પણ નુકસાનકારક હોય, તો કેટલો CO2 ફેફસા દ્વારા આપણે બહાર કાઢતા હોઈએ તો કે 18 લિટર પ્રતિ દિવસ દરમિયાન ફેફસા દ્વારા CO2 નિકાલ કરી છે, પ્લસ પાણીનો પણ નિકાલ આપણે ઉશ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કરતા હોઈએ। આવી રીતે કરશો તો પણ તમને અહીંયા સૂક્ષ્મ બિંબ બિંદુવત સ્વરૂપ જોવા મળશે પાણીનું, બપોરના તડકામાં 2 વાગ્યામાં કરો તો ના મળે। બીજી વાત કરીએ આપણે યકૃત વિશે વાત કરીએ તો યકૃતની અંદર ઉત્પન્ન થતું હોય, જેમ કે બિલી રૂબિન હોય, બિલી વડીન, કોલેસ્ટ્રોલ, વિઘટિત જે અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી ઉત્પન્ન થતા હોય તેની વાત કરીએ તો વિઘટિત સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ, અંતઃસ્ત્રાવ બે બનેલા હોય, બે રીતે બનેલા હોય, કાં તો પ્રોટીનના બનેલા હોય અથવા લિપિડના બનેલા હોય હરેક ગ્રંથિમાંથી,
અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, પણ એના બંધારણની જ્યારે વાત કરવામાં આવે તો અમુક ગ્રંથિઓ એવી છે અંતઃસ્ત્રાવ કે જેને તે પોતાના અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, તે સિર્ફ પ્રોટીનના બનેલા હોય. અમુક પ્રકારની એવી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે કે તેમાંથી જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે તે સિર્ફ લિપિડના બનેલા હોય. તો કહેવાનો મતલબ એમ કે જે અંતઃસ્ત્રાવ હોય તે લિપિડના બનેલા હોય, આવા જે અંતઃસ્ત્રાવ હોય તેમને સ્ટેરોઇડ અંતઃસ્ત્રાવ તરીકે ઓળખવામાં આવે છે. પણ વિઘટિત તૂટી ગયેલા પ્લસ વિટામિન્સ અને ઔષધો, તો આ બધાનો નિકાલ મળની સાથે યકૃત કરતું હોય, એટલે કે બિલીરુબિન, બિલીવડીન, કોલેસ્ટ્રોલ, વિઘટિત સ્ટેરોઇડ, અંતઃસ્ત્રાવ, વિટામિન્સ, ઔષધો, આ બધાનો મળ સાથે આ બધા ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ કરવામાં આવતો હોય. લાળ જે આપણે મુખગ્રહમાં ઉત્પન્ન થતી હોય, થોડી ઘણી માત્રામાં ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ આપણી લાળ દ્વારા પણ થાય છે, આ યાદ રાખજો. હવે આપણે વાત કરીએ ચામડી વિશે, ત્વચા. તો તમને અજીબ લાગશે કે આપણે ચામડી દ્વારા પણ આપણે ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ કરીએ છીએ. તો આના વિશે થોડીક વાત કરીએ આપણે કે આપણી ત્વચા એટલે કે ચામડી, તેની અંદર બે પ્રકારની ગ્રંથિઓ આવેલી હોય, એક પ્રસ્વેદ ગ્રંથિ અને સેકન્ડ સ્નિગ્ધ ગ્રંથિ. આપણી ચામડી હોય તેની અંદર બે પ્રકારની ગ્રંથિ આવેલી હોય, પહેલી પ્રસ્વેદ ગ્રંથિ અને સેકન્ડ સ્નિગ્ધ ગ્રંથિ. તો સૌથી પહેલાં હું તમને ઉત્સર્ગ પદાર્થોના નિકાલ વિશે વાત કરું, આ ગ્રંથિ વિશે. પછી બીજી વાત કરીએ કે આપણી ચામડીની અંદર જ, ચામડીની અંદર જ પ્રસ્વેદ ગ્રંથિ અને સ્નિગ્ધ ગ્રંથિ આવેલી હોય. તો પ્રસ્વેદ ગ્રંથિ હોય તે NaCl સોડિયમ ક્લોરાઇડ, થોડી માત્રામાં યુરિયા અને લેક્ટિક એસિડ જેવા ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ આપણા ચામડીમાં આવેલી પ્રસ્વેદ ગ્રંથિ દ્વારા થતો હોય. તો કઈ રીતે? એક NaCl એટલે એક પ્રકારનું મીઠું છું ક્ષાર. જ્યારે ગરમીની સિઝન હોય, ઉનાળા છે, આ દરમિયાન આપણા શરીરમાં પરસેવો વળતો હોય, તો એ પરસેવો વળે ત્યારબાદ એ પરસેવો સુકાઈ જાય, એટલે અમુક પ્રકારના માની લો કે બ્લેક કલરના ને એવા શર્ટ અથવા કપડાં પહેર્યા છે તો ત્યાં આમ ડિઝાઇન પડી જતી હોય, એટલે કે એક પ્રકારની ક્ષારો જમા થઈ ગયા હોય. એ ક્યાંથી આવ્યા? તો કે આપણી ચામડીની અંદર રહેલી પ્રસ્વેદ ગ્રંથિ હોય એને દ્વારા NaCl નો નિકાલ થયો છે શરીરની બહાર, પ્લસ યુરિયાનો પણ નિકાલ થાય છે, પ્લસ લેક્ટિક એસિડનો પણ નિકાલ થતો હોય. એટલા માટે વધારે પરસેવો વળવાથી આપણા જે કપડાં હોય તેની ઉપર ઉલી ક્ષારો જામી જતી હોય, એ બીજું કશું જ નથી, આ બધા ઉત્સર્ગ પદાર્થો છે, જેમ કે NaCl હોય, યુરિયા અને લેક્ટિક એસિડ, ના આ બધાનો નિકાલ આપણી ચામડીમાં આવેલી પ્રસ્વેદ ગ્રંથિ દ્વારા થતો હોય. પ્લસ બીજું એક અગત્યનું તમને કામ કહો, પ્રસ્વેદ ગ્રંથિનું કાર્ય શું? મેઇન આમ વાત કરીએ તો એક તો ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ એ કરે છે, પ્લસ AC જેવું કામ કરે છે, એર કન્ડિશનર. તમે સાઈડે બેઠા હશો તો તમને પરસેવો નહીં વળે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિમાંથી એક પ્રવાહી ઉત્પન્ન થતું હોય. પણ જો તમે તડકામાં કામ કરો છો, આ સમયે પ્રસ્વેદ ગ્રંથિ હોય પોતાનો સ્ત્રાવ કરે પાણી સ્વરૂપે, જેની અંદર NaCl, યુરિયા, લેક્ટિક એસિડ હોય, તો એનો ફાયદો શું થાય? આપણું બોડીનું ઉપરની સપાટી એટલે કે બહારની તરફ એ તાપમાન મેન્ટેન કરતી હોય પ્રસ્વેદ ગ્રંથિ. કઈ રીતે? એક એક્ઝામ્પલ આપું છું, એકવાર સમજો. સૂકી સામડીને તડકે લઈ જશો તો બળી જશે, પણ વધારે ગરમીના લીધે, તાપમાનના લીધે આપણી પ્રસ્વેદ ગ્રંથિ એક્ટિવ થાય અને પાણીનો સ્ત્રાવ કરે શરીરની સપાટી પર, જેના મદદથી આપણા શરીરનું તાપમાન ઓછું કરે છે, એટલે કે આપણી ચામડીનું તાપમાન ઓછું કરે છે, ભેજયુક્ત કરે છે આપણી ચામડીને, એટલે કે એક પ્રકારનું એર કન્ડિશનર જેવું કામ થયું. તો જ્યારે જ્યારે તડકામાં જાઓ અને પરસેવો વળે તો એ ખૂબ જ સારી વસ્તુ કહેવાય, પરસેવો વળે એટલો વળવા દેવાનું. હવે વાત કરીએ આપણે સ્નિગ્ધ ગ્રંથિ, જે પણ ચામડીની અંદર આવેલી હોય, એ કયા પ્રકારના ઉત્સર્ગ પદાર્થોનો નિકાલ કરે? તો કે સીબમ દ્વારા સ્ટેરોલ, હાઇડ્રોકાર્બન્સ અને મીન, એટલે કે ચિકાસયુક્ત બધા પદાર્થોનો એ નિકાલ કરે છે.
જેમ પ્રશ્વેત ગ્રંથિ આપણા બોડીનું તાપમાન મેન્ટેન કરતું હતું એ જ રીતે સ્નિગ્ધ ગ્રંથિ વિશે થોડીક વાત કરું તો આપણે સસ્તન વર્ગમાં આવીએ છીએ. ખાસ કરીને આપણી વાત કરીએ તો સસ્તન વર્ગની એક લાક્ષણિકતા એ છે કે એવા સજીવો કે જેની શરીરની સપાટી ઉપર વાળનું સૂક્ષ્મ રૂવાટી આવરણ આવેલું હોય. આપણે જ વાત કરો આપણા આખા શરીરની ફરતે સૂક્ષ્મ રૂવાટીનું આવરણ હોય, હાથ હોય તો ત્યાં પણ રૂવાટીનું આવરણ હોય. તો સ્નિગ્ધ ગ્રંથિ જે ચીકણો પદાર્થનો સ્ત્રાવ કરે છે તેના મદદથી આપણે જે વાળ હોય એ સ્મૂથ રહે છે. ફાયદો શું? કરંટ લાગે ને એટલે વાળ ઊભા થઈ કંટક જેવા. હવે આ વાળ છે આપણા શરીરની સપાટી પર. હવે એક સિમ્પલ વિચાર કરો કે સ્નિગ્ધ ગ્રંથિ નથી તો વાળને ચીકણા નહીં કરે એટલે સ્મૂથ નહીં બના તો વાળ આપણા કંટક જેવા થઈ જાય. અતિ સૂક્ષ્મ કંટક. કોઈને લડાઈ થાય ત્યારે ખાલી આમ હાથ કરવાનો, કોઈ જાતના હથિયારો બને જ નહીં દુનિયાની અંદર. એક વ્યક્તિ બીજી વ્યક્તિની બાજુમાં પણ ના બેસી શકે, ડિસ્ટન્સ, સોશિયલ ડિસ્ટન્સ રાખવું પડે. તો આ વસ્તુઓ તો સારું હતું કોરોનામાં, ડિસ્ટન્સ તો રહે. પણ કહેવાનો મતલબ એમ કે આમ જુઓ તો સ્નિગ્ધ ગ્રંથિ સારી એવી ગ્રંથિ છે જે ચીકણા પદાર્થનો સ્ત્રાવ કરે છે, જેના મદદથી આપણે જે વાળ હોય શરીરની સપાટી પર આવેલા એને ચીકાશુક્ત પ્લસ રાખવાથી તે સ્મૂથ રહેતા હોય, જેથી કોઈ આપણને પ્રોબ્લેમ આવતો નથી. તો મૂત્ર નિકાલની પ્રોસેસ પ્લસ ઉત્સર્જન તંત્રમાં અન્ય અંગોનો ફાળો કે મૂત્રપિંડ સિવાય પણ અમુક અંગો મદદ કરતા હોય ઉત્સર્ગ પદાર્થોના નિકાલ માટે, જેમ કે લંગ્સ હોય, યકૃત હોય, ત્વચા, લાળ, ચામડીની અંદર આવેલી બે ગ્રંથિઓ પ્રશ્વેત ગ્રંથિ અને સ્નિગ્ધ ગ્રંથિઓ પણ મદદ કરતા હોય, જેના મદદથી થોડી ઘણી માત્રામાં આપણા શરીરમાં રહેલા ઉત્સર્ગ પદાર્થોનો પણ નિકાલ થાય છે. પણ હજી એક વાત ક્લિયર કરું કે આ બધા હેલ્પ તો કરે જ છે, પણ હું એમ કહું છું કે બંનેમાંથી એક પણ કિડની શરીરમાં નથી તો મનુષ્યનું મૃત્યુ શક્ય છે. કોઈ એવું નહીં સ્ટુડન્ટ સમજે કે ચલો આ બધા તો છે જ તો કિડનીનું શું કામ. એટલે એ ખોટી માન્યતા ના રાખો, કિડની જરૂરી છે, આ તો સિર્ફ સપોર્ટર છે થોડી થોડી માત્રામાં. તો અહીંયા આપણો ટૉપિક પૂર્ણ થાય. નેક્સ્ટ ટૉપિક પછીના લેક્ચરમાં ભણીશું. થેન્ક યુ સો મચ.